Hello, welcome to my YouTube channel Krishna Kitchen number 1. Subscribe my channel and press the bell icon to get notification of new video. શિયાળો શરૂ થઈ ગયો છે. શિયાળામાં લીલી શાકભાજી ખૂબ વધુ પ્રમાણમાં મળે છે, માટે આપણે શિયાળામાં લીલી ભાજીનો ઉપયોગ વધારે કરવો જોઈએ. આમ તો આપણે ભાજીના પરાઠા બનાવતા જ હોઈએ છીએ, જેવી કે મેથીના, કોબીજના, આલુના વગેરે પરાઠા આપણે બનાવીએ છીએ. પણ અમુક ભાજી એવી હોય છે જે બાળકો નથી ખાતા, જેવી કે મૂળા. તો આજે આપણે મૂળાને ભાજીના પરાઠા બનાવતા શીખીશું, જે શરીર માટે ખૂબ ફાયદાકારક છે. મૂળાની ભાજીમાં ખૂબ સારા પ્રમાણમાં વિટામિન મળી રહે છે. તો ચાલો શરૂ કરીએ મૂળાના પરાઠા બનાવવાનું. અહીંયા હું 2 મૂળા લીધા છે, જે હું ધોઈને લૂછીને તૈયાર રાખેલા છે. આ મૂળાને આપણે છીણ કરવાનું છે. એક નાની છીણી લઈ તેનું છીણ કરી લઈશું. છીણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેમાં મસાલો કરી લઈશું. આદુ, મરચાં, લસણની પેસ્ટ 2 ચમચી, 1 ચમચી આમચૂર પાવડર, 1 ચમચી ધાણા પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી મરચું તમે તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો. 1 ચમચી અજમો આ રીતે હાથેથી મસળીને નાખવાનો. સ્વાદ પ્રમાણે મીઠું, 2 વાટકી ઘઉંનો લોટ, જે આપણે રોટલી બનાવવા લઈએ છીએ તે લોટનો ઉપયોગ કરવાનો છે. 1 વાટકી મૂળાના પાનની ભાજી. આ ભાજી હું ધોઈ સમારીને રાખેલી છે તે ઉમેરીશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. થોડું પાણી નાખી હાથ વડે રોટલી કે પૂરીનો લોટ બાંધતા હોઈએ તે રીતે આપણે લોટ બાંધી લઈશું. લોટમાં થોડું તેલ નાખી તેને મસળી લઈશું. લોટ મસળીને લીસો કરી લેવાનો છે. લોટ સરસ મસળાઈ જાય એટલે તેને 10 મિનિટ માટે સેટ કરવા મૂકી દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે. આપણો લોટ સરસ સેટ થઈ ગયો છે. હવે તેમાંથી થોડો લોટ લઈ તેને ગોળ કરી લોટનું વટામણ લઈ વણી લઈશું. આપણે આ રીતનું પરાઠું વણવાનું છે. બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં. જો તમે જોઈ શકો છો આપણું પરાઠું વણાઈ ગયું છે. ગેસ પર તવો ગરમ કરવા મૂકેલો છે. તે તવામાં પરાઠાને શેકી લઈશું. બંને બાજુ થોડું તેલ નાખી તેને શેકવાનું છે. ગેસની આંચ ધીમી રાખવાની છે. ધીમી આંચ પર પરાઠું શેકવાથી પરાઠું એકદમ ક્રિસ્પી તૈયાર થાય છે અને સરસ શેકાઈ જાય છે. આપણું પરાઠું બંને બાજુ સરસ શેકાઈ ગયું છે. આ રીતે આપણે બધા પરાઠા વણી અને શેકી લેવાના છે. આપણા બધા પરાઠા બનીને તૈયાર થઈ ગયા છે. હવે તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. હું આ પરાઠા ટોમેટા સોસ અને દહીં સાથે સર્વ કર્યા છે. તમે તેને ચા સાથે પણ ખાઈ શકો છો. આ પરાઠા ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી છે. જો બાળકો મૂળાની ભાજી ન ખાતા હોય તો તેમને આવી રીતે પરાઠા બનાવી જરૂરથી ખવડાવવા જોઈએ. આવી રીતે તમે પરાઠા બનાવશો તો બાળકોથી મોટાના લઈને બધાને ખૂબ જ ભાવશે. તો તમે ઘરે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી આ રેસીપીના વિડીયોને લાઈક અને શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને મારા નવા રેસીપીના વિડીયોની માહિતી મળતી રહે. થેન્ક યુ.